डियर स्टूडेंट, अपने लास्ट लेक्चर में ऑक्सीडेशन रिडक्शन की जुनवाणी व्याख्याओं की चर्चा करी 8.1 की अंदर। हवे अपने 8.2 में आधुनिक व्याख्या इलेक्ट्रॉन विनिमय। विनिमय एटले एक्सचेंज। कोई एक परमाणु इलेक्ट्रॉन गुमावतो होय, बीजो परमाणु इलेक्ट्रॉन मेळवतो होय, इलेक्ट्रॉन ट्रांसफर ने प्रक्रिया करशुं एटले विनिमय। इलेक्ट्रॉन दूर थाय तेने ऑक्सीडेशन कहेवाय, इलेक्ट्रॉन उमेराय तेने रिडक्शन। आवी आधुनिक व्याख्या तरफ आपणे जईए एटले जे प्रक्रिया में इलेक्ट्रॉनो विनिमय थतो एने रेडॉक्स कहेवाय छे। आपणे शीखी गया ते मुजब नीचे दर्शावेली प्रक्रियाओ रेडॉक्स छे। केम? सोडियम धातु में क्लोरीन उमेराय छे तो सोडियम नो परमाणु क्रमांक 11 એટલે 281 છે। આ ઇલેક્ટ્રોન ગુમાવશે પણ ક્લોરીન છે 287 એક મેળવશે અને સોડિયમ કરતાં ક્લોરીનની વિદ્યુતઋણતા વધારે। એટલે અહીંયા આગળ જૂનવાણી વ્યાખ્યા મુજબ જોઈએ તો વધુ વિદ્યુતઋણ તત્વ ઉમેરાય છે। પછી ક્લોરીનમાં વિદ્યુત ધનમય એટલે ધન આયન ઉમેરાય છે। અહીંયા વિદ્યુત ઋણ ઉમેરાય એટલે ઓક્સિડેશન। સીએલ ટુમાં સોડિયમમાં વિદ્યુત ઋણ ઉમેરાય એટલે ઓક્સિડેશન। વિદ્યુત ઋણ એટલે સીએલ માઇનસ ઉમેરાય છે। હવે સીએલમાં ક્લોરિનમાં સોડિયમ વિદ્યુત ધન ધન આયન ઉમેરાય છે એટલે રિડક્શન થયું। સી બીજું ઉદાહરણ જો, જૂનવાણી વ્યાખ્યા મુજબ સોડિયમમાં ઓક્સિજન ઉમેરાય છે એટલે ઓક્સિડેશન। કે વિદ્યુત ઋણ ઉમેરાય છે, ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 2 અને 6 એ બે મેળવીને 2A વિદ્યુત ઋણ, અહીં વિદ્યુત ઋણતા ઓક્સિજનની વધારે એટલે ઓક્સિડેશન। O2 માંથી O થાય છે, એક ઓક્સિજન રિમૂવ થાય છે એટલે આ રિડક્શન થયું। ચલો હવે સોડિયમ કરતાં સલ્ફરની વિદ્યુત ઋણતા વધારે, સોડિયમમાં વિદ્યુત ઋણ સલ્ફર ઉમેરાય છે અને અહીંયા આગળ સલ્ફરમાં વિદ્યુત ધન ઉમેરાય છે એટલે રિડક્શન, આ ઓક્સિડેશન। તો આ બધી પ્રક્રિયા રેડોક્સ છે। સોડિયમ પરમાણુ સાથે વધુ વિદ્યુત ઋણતાવાળો ઓક્સિજન ઉમેરાય છે કે ક્લોરિન અને સલ્ફર પણ આના કરતાં વધુ વિદ્યુત ઋણતાવાળો છે એટલે ઋણાયન ઉમેરાય છે એટલે સોડિયમનું ઓક્સિડેશન થયું કહેવાય। હવે ઓક્સિજનની અંદર સલ્ફરની અંદર અને ક્લોરિનની અંદર એને પ્લસ સોડિયમ વિદ્યુત ધનમય તત્વ ઉમેરાય છે માટે રિડક્શન થયું કહેવાય। તો રાસાયણિક બંધનના જ્ઞાનને આધારે આપણે જાણીએ છીએ કે સોડિયમ ક્લોરાઇડ, સોડિયમ ઓક્સાઇડ, સોડિયમ સલ્ફાઇડ આ બધા જ આયોનિક સંયોજન છે। સોડિયમ ક્લોરાઇડ છે એ આયોનિક સંયોજન છે। સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 2 8 અને 1, ક્લોરિનમાં 287। આની બહારની કક્ષામાં એક ઇલેક્ટ્રોન જે ગુમાવીને એને પ્લસ બનશે, અહીંયા 7 છે મેળવીને સીએલ માઇનસ બનશે। આ ગુમાવીને નિષ્ક્રિય થશે, આ મેળવીને ઉમદા વાયુ જેવી રચના પ્રાપ્ત કરશે। તો વધુ સ્પષ્ટ કરીએ તો NaCl માં Na પ્લસ અને Cl માઇનસ હોય છે। સોડિયમ ઓક્સાઇડમાં સોડિયમ ઇલેક્ટ્રોન ગુમાવીને Na પ્લસ, ઓક્સિજન 8 નંબર એટલે 2 અને 6 એટલે 2 મેળવીને 2 અને 8 થશે, 2 ઇલેક્ટ્રોન દાખલ થશે એટલે સોડિયમ ઓક્સાઇડ આવું છે। એમાં 2 Na+ આયન અને 1 O-2 છે। સોડિયમ સલ્ફાઇડની વાત કરીએ તેમાં 2 Na+ સલ્ફર 16 નંબર 2 8 અને 6 તો એ 2 મેળવીને 2 8 8 થશે
તો અહીંયા સોડિયમ ઇલેક્ટ્રોન ગુમાવે છે અને સલ્ફર મેળવે છે, એ પણ એક આયોનિક સંયોજન છે. તો હવે આ બધી જ પ્રક્રિયામાં સ્પીસીસ ઘટક કણ ઉપર વીજભાર ઉત્પન્ન થવાને કારણે પ્રક્રિયાને પુનઃ ફરી પાછી આપણે સમજીએ. એક સોડિયમ છે 281, ધ્યાન આપજો, એમાંથી એને પ્લસ થાય એટલે 2 અને 8 થાય એટલે એક ઇલેક્ટ્રોન ગુમાવશે. તો બે સોડિયમ હોય તો એ બે ઇલેક્ટ્રોન ગુમાવશે, અને ઇલેક્ટ્રોન ગુમાવવાની ક્રિયા એટલે ઓક્સિડેશન. આ પરમાણુ હતો એટલે વીજભાર 0, ઇલેક્ટ્રોન ગુમાવીને ધન આયન બન્યો, ઇલેક્ટ્રોન ગુમાવ્યો એટલે ઓક્સિડેશન. હવે ક્લોરિનની વાત કરીએ, 2, 8 અને 7 ગુમાવે એટલે 13 જમણી બાજુ ઇલેક્ટ્રોન લખાય, મેળવે એટલે 13 ડાબી બાજુ લખાય. તો એક ક્લોરિન એક ઇલેક્ટ્રોન મેળવશે, અહીં Cl2 હોય તો એ બે ઇલેક્ટ્રોન મેળવી અને 288 2Cl માઇનસ થશે, તો આ બે ઇલેક્ટ્રોન મેળવે છે. આ ગુમાવે ઇલેક્ટ્રોન મેળવે છે એટલે આ રિડક્શન થયું કહેવાય, એટલે સોડિયમનું ઓક્સિડેશન થાય છે, ક્લોરિનનું રિડક્શન થાય છે. ઇલેક્ટ્રોન વિનિમયને આધારે આધુનિક વ્યાખ્યા ઉપર જઈએ. હવે સોડિયમની ઓક્સિજન સાથે પ્રક્રિયા જુઓ. સેમ, એક સોડિયમ એક ઇલેક્ટ્રોન ગુમાવે તો બે સોડિયમ બે ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલે ઓક્સિડેશન. હવે 1 ઓફ 2 એટલે એક ઓક્સિજન થાય, તો 2 અને 6 છે, એ બે ઇલેક્ટ્રોન મેળવીને ઓ માઇનસ 2 બને એટલે 2 8 થશે. તો ઓક્સિજન બે ઇલેક્ટ્રોન મેળવે છે એટલે એનું રિડક્શન થાય છે, અને ઇલેક્ટ્રોનનો વિનિમય થયો એટલે એક સોડિયમે એક ઇલેક્ટ્રોન ગુમાવ્યા તો બે સોડિયમે બે, તો ઓક્સિજન બે મેળવા વિનિમય થયો એટલે રેડોક્સ. પછી સોડિયમની સલ્ફર સાથેની પ્રક્રિયા. એક સોડિયમ છે 281 એટલે 12મી કક્ષાનું એક ઇલેક્ટ્રોન ગુમાવશે એટલે એને પ્લસ બનશે, તો બે સોડિયમ બે ઇલેક્ટ્રોન ગુમાવશે. હવે સલ્ફર 16 નંબર કીધું, 2, 8 અને 6 છે, એ બે મેળવીને એસ માઇનસ 2 એટલે 2, 8, 8 થશે. તો એણે સલ્ફર બે ઇલેક્ટ્રોન મેળવેલા છે એટલે એક સોડિયમ એક ઇલેક્ટ્રોન આપે તો બે સોડિયમ બે, તો સલ્ફર બે મેળવે, વીજભારની દ્રષ્ટિએ તટસ્થ થાય એટલે એને પ્લસ 2S લખીએ એટલે એને 2S સોડિયમ સલ્ફાઇડ બને. તો અહીં સોડિયમનું ઓક્સિડેશન અને સલ્ફરનું રિડક્શન થયું કહેવાય. એટલે આપણે શીખવા એ મળ્યું કે ઇલેક્ટ્રોન ગુમાવવાની ક્રિયાને ઓક્સિડેશન કહેવાય. અનુકૂળતા માટે ઉપરોક્ત પ્રક્રિયાને બે જુદા જુદા તબક્કામાં લખી શકાય, એકમાં ઇલેક્ટ્રોનનું દૂર થવું અને બીજામાં ઇલેક્ટ્રોનની પ્રાપ્તિ મેળવવું. ઉદાહરણ તરીકે સોડિયમ ક્લોરાઇડની બનાવટમાં વિસ્તૃત રીતે લખીએ તો એક સોડિયમ એક ઇલેક્ટ્રોન ગુમાવે તો બે સોડિયમ બે ગુમાવે છે. હવે એક ક્લોરિન એક ઇલેક્ટ્રોન મેળવે, થાય બે ક્લોરિન છે એટલે ક્લોરિન એક શું કામ મેળવે, 287 12મી કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, અષ્ટક પૂરું કરવા એક મેળવે, અહીં Cl2 હોય તો એ બે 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 મેળવીને 2Cl માઇનસ બનશે, અને એ બેનો સરવાળો કરો એટલે 13ની ડાબી જમણી ઉડી જાય એટલે 2Na પ્લસ Cl2 ગિવ્સ Na પ્લસ Cl માઇનસ અને 2 એટલે 2NaCl બનશે. એટલે રેડોક્સ પ્રક્રિયા એ ખરેખર બે અર્ધ પ્રક્રિયાનો સરવાળો છે. આ ઓક્સિડેશન અને રિડક્શન અને બેનો સરવાળો એટલે રેડોક્સ છે. ઉપરોક્ત બધા તબક્કાને અર્ધ પ્રક્રિયા કહેવાય. એટલે રેડોક્સ પ્રક્રિયા માટે આની અર્ધ પ્રક્રિયા ઓક્સિડેશન અને રિડક્શન બેનો સરવાળો. ઇલેક્ટ્રોન સમાવેશ થયેલા જણાય બે અર્ધ પ્રક્રિયાનો સરવાળો એકંદર પ્રક્રિયા આપણે જોયું. એટલે આ બેનો સરવાળો 2Na વત્તા Cl2, બે બે ઇલેક્ટ્રોન ડાબી સાઈડ જમણી સાઈડ ઉડી જાય, 2Na
प्लस टू सी एल अथवा टू एन सी एल लखाय। प्रक्रिया 8.12-14 सूचवे कि इलेक्ट्रॉन गुमावनार अर्ध प्रक्रिया ने ऑक्सीडेशन थयु कहेवाय। अर्ध एटला माटे के रेडॉक्स प्रक्रिया छे एनो आ अर्धो भाग छे, रिडक्शन पण अर्धो भाग छे। इलेक्ट्रॉन गुमावनार अर्ध प्रक्रिया ने ऑक्सीडेशन, इलेक्ट्रॉन प्राप्त करनार ने रिडक्शन प्रक्रिया कहेवाय। अत्रे जाणवुं अस्थन नहीं गणाय के चिरसंबंध ख्याल मुजब स्पेसिस नी वर्तणूक अने इलेक्ट्रॉन ना विनिमय फेरफार वच्चेना सहसंबंध द्वारा ऑक्सीडेशन रिडक्शन नी नवी आधुनिक व्याख्या प्राप्त थई। तो सोडियम जेनुं ऑक्सीडेशन थाय छे, हवे एक नवा शब्द आवशे एनी आपणे वात करीए। सोडियम नुं ऑक्सीडेशन थाय छे माटे रिडक्शन करता कहेवाय। ऑक्सीजन नुं रिडक्शन थाय छे माटे ऑक्सीडेशन करता कहेवाय। अहीं सोडियम इलेक्ट्रॉन गुमावे छे अने पोतानुं ऑक्सीडेशन थाय एटले रिडक्शन करता, कारण के आ जी ओ टू माथी ओ माइनस टू बने तो आ ऑक्सीजन छे ई बे इलेक्ट्रॉन मेळवे छे त्यारे रिडक्शन थाय ने, तो इलेक्ट्रॉन आपे आ एटले आ जे रिडक्शन प्रक्रिया छे एने इलेक्ट्रॉन आपनार सोडियम छे, एटले जेनो ऑक्सीडेशन थाय ए रिडक्शन प्रक्रियानो करता थशे। पछी सोडियम छे इलेक्ट्रॉन गुमावीने ऑक्सीडेशन पामे छे, तो आजे इलेक्ट्रॉन गुमावशे मेळवे छे कोण? क्लोरीन। तो क्लोरीन छे ई ऑक्सीडेशन करता कहेवાય છે, એટલે સાદી ભાષામાં જેનો ઓક્સિડેશન થાય એ રિડક્શન પ્રક્રિયાનો કરતા હોય અને જેનો રિડક્શન થાય ઈ ઓક્સિડેશન પ્રક્રિયાનો કરતા કારક બનશે। એટલે તમારે યાદ રાખવાનું જેનો ઓક્સિડેશન થાય તે રિડક્શન કરતા ને જેનો રિડક્શન થાય તે ઓક્સિડેશન કરતા કહેવાય। સોડિયમ જેનો ઓક્સિડેશન થાય રિડક્શન કરતા છે, કારણ કે તેઓ સંપર્કમાં આવતા દરેક પરમાણુને ઇલેક્ટ્રોન દાન કરે, એટલે જે દાન કરશે પોતાનું ઓક્સિડેશન થશે, ઈ બીજાનું રિડક્શન કરશે એટલે તેનો રિડક્શન કરવા મદદરૂપ થાય। ક્લોરીન ઓક્સિજન સલ્ફર રિડક્શન પામેલ ઇલેક્ટ્રોન મેળવે છે અને ઓક્સિડેશન કરતા થઈ વ્યવર્તે, કારણ કે પોતે ઇલેક્ટ્રોન મેળવે છે તો સોડિયમ તરફથી ઇલેક્ટ્રોન સ્વીકારે છે ને, માટે ઓક્સિડેશન કરતા જેનો રિડક્શન થાય એ ઓક્સિડેશન કરતા, કારણ કે ઓક્સિડેશન થાય ઇલેક્ટ્રોન દૂર થાય તો આ બધા મેળવશે તો ઓલો ગુમાવશે ને, આ બધા ઇલેક્ટ્રોન મેળવે છે ક્લોરિન ઓક્સિજન અને સલ્ફર, ત્યારે એ સોડિયમ ગુમાવી શકે છે ને, એટલે જેનો રિડક્શન થતું હોય ઓક્સિડેશન ક્રિયાનો કરતા થશે। એટલે ટૂંકમાં ઓક્સિડેશનની આધુનિક વ્યાખ્યા, કોઈ સ્પેસીસ અણુ પરમાણુ કે આયન દ્વારા ઇલેક્ટ્રોન ગુમાવવાની ક્રિયા એટલે ઓક્સિડેશન, અને કોઈ સ્પેસીસ દ્વારા ઇલેક્ટ્રોન મેળવવાની ક્રિયા એટલે રિડક્શન। પછી જેનો રિડક્શન થતું હોય તે ઓક્સિડેશન કરતા, કારણ કે ઇલેક્ટ્રોન મેળવે ઇલેક્ટ્રોન ગ્રાહી, રિડક્શન કરતા એટલે જેનું ઓક્સિડેશન થતું હોય તે રિડક્શન કરતા ઇલેક્ટ્રોન દાતા ગુમાવતા હોય છે। હવે આપણે છેલ્લા લેક્ચરમાં જોયું હતું એક અપવાદરૂપ ઉદાહરણ હતું જે જૂનવાણી વ્યાખ્યા મુજબ સાચું નહોતું। બે મોલ સોડિયમ પ્લસ એચ ટુ ગીવ સોડિયમ હાઇડ્રાઇડ, ખરેખર તમે જુઓ તો સોડિયમમાં હાઇડ્રોજન ઉમેરાય તો હાઇડ્રોજન ઉમેરાય એટલે રિડક્શન કહેવાય। એચ ટુ એના બે પરમાણુમાંથી મોલ નહીં, અણુમાં એક હાઇડ્રોજન થઈ ગયા એટલે ઓક્સિડેશન, પણ આધુનિક વ્યાખ્યા મુજબ સોડિયમ ઇલેક્ટ્રોન ગુમાવીને પ્લસ વન બને એટલે ઓક્સિડેશન છે, એચ ટુ ઇલેક્ટ્રોન મેળવીને માઇનસ વન થાય એટલે રિડક્શન છે, એટલે ચૂનવાની વ્યાખ્યા સાચી નથી। ઉપરની પ્રક્રિયામાં બનતીની પર આયોનિક સંયોજન છે, કારણ કે સોડિયમ ધાતુ છે એટલે ઇલેક્ટ્રોન ગુમાવશે,
तो बे सोडियम छे बे इलेक्ट्रॉन गुमावशे એટલે સોડિયમ નું ઓક્સિડેશન થઈ છે। પછી હાઇડ્રોજન છે ઈ એક ઇલેક્ટ્રોન મેળવીને H માઇનસ બને, તો H2 હોય તો બે મેળવીને 2H માઇનસ બનશે, તો આ ખરેખર ઓક્સિડેશન રિડક્શન। બે બે ઇલેક્ટ્રોન ગયા એટલે 2 સોડિયમ પ્લસ H2 ગિવ્સ એને પ્લસ H માઇનસ બે વખત એટલે સોડિયમ હાઇડ્રાઇડ બનશે। प्रक्रिया में थतु विभाजन के सोडियम नु ऑक्सीडेशन हाइड्रोजन नु जे जूनवाणी व्याख्या मुजब समझावी शकातु नथी, जे आधुनिक व्याख्या मुजब समझावी शकाय, अने संपूर्ण प्रक्रिया ने रेडॉक्स कहेवाय छे। एटले आ सोडियम छे इलेक्ट्रॉन गुमावे त्यारे नु ऑक्सीडेशन, हाइड्रोजन इलेक्ट्रॉन मेळवे छे एटले रिडक्शन, अने बेनो सरवाळो एटले रेडॉक्स प्रक्रिया कहेवाय छे। હવે સ્પર્ધક ઇલેક્ટ્રોન વિનિમય પ્રક્રિયાઓ, સ્પર્ધાત્મક કોમ્પિટિટિવ, હવે આમાંથી ને આપણે આધુનિક વ્યાખ્યા ઉપર આવી ગયા બરાબર। ઇલેક્ટ્રોન ગુમાવવાની ક્રિયા અને ઓક્સિડેશન મેળવવાની ક્રિયા અને રિડક્શન, જેનું ઓક્સિડેશન થાય રિડક્શન કરતા, જેનો રિડક્શન થાય તે ઓક્સિડેશન કરતા કહેવાય। ઇલેક્ટ્રોન વિનિમય કોમ્પિટિટિવ ઇલેક્ટ્રોન ટ્રાન્સફર રિએક્શન, આકૃતિ 8.1 માં દર્શાવ્યા મુજબ કોપર નાઇટ્રેટના જલીય દ્રાવણમાં કોપર નાઇટ્રેટનું દ્રાવણ એટલે CuNO3 ટ્વાઇસ, એ વાદળી રંગનું દ્રાવણ છે, દેખાય છે જુઓ, એમાં જીન ધાતુનો સળિયો ડૂબાડ્યો, વાદળી રંગની તીવ્રતા એટલે વાદળી રંગ ઝાંખો થયેલો દેખાય છે, અને અંતિમ તબક્કામાં સાવ ઝાંખો બરાબર જોવા મળે છે, આમ સુકામ થાય છે, એનું કારણ એમાં થતી રેડોક્સ પ્રક્રિયા જવાબદાર છે। સિલ્વર કોપર નાઇટ્રેટના દ્રાવણમાં જીંક ધાતુના સળિયાને આશરે 1 કલાક મૂકી રાખો, તેમનું અવલોકન કરતા જોવા મળે કે જીંક ધાતુના સળિયા પર લાલા સ્પર્ટી કોપર ધાતુનું સ્તર ચડે છે અને દ્રાવણનો વાદળી રંગ દૂર થાય છે। જ્યારે Cu+2ના કારણે વાદળી રંગ હતો, એ દ્રાવણ ધીમે ધીમે રંગવિહીન બને, કારણ તેમાં જડેલ +2 આયન બન્યાની ખાતરી આપે, એટલે Cu+2 આયન હતો એટલે વાદળી હતો, અને Zn+2 બનવા લાગે એટલે દ્રાવણ રંગવિહીન બનશે। હવે આપણે પહેલા આ પ્રયોગ સમજીએ, પછી એક આગળ વાત કરશું। અહીંયા ઝીંક અને કોપર, ઝીંક અને કોપર નાઇટ્રેટના દ્રાવણ વચ્ચે થતી પ્રક્રિયા, એક્ચ્યુઅલ રિએક્શન આવું છે। ઝીંક નો સળિયો કોપર નાઇટ્રેટ માંથી ઝીંક નાઇટ્રેટ બનશે અને કોપર છૂટું પડશે, આમ ઓરિજિનલ પ્રક્રિયા છે। અને છૂટું પાડીએ તો Zn સોલિડ વત્તા Cu+2 વત્તા 2NO3 માઇનસ માંથી Zn+2 વત્તા 2NO3 માઇનસ વત્તા Cu। હવે NO3 છે એ પ્રક્રિયામાં ભાગ નહીં લે એટલે આપણે નથી લેતા, એટલે ડાયરેક્ટ જેની વચ્ચે ઇલેક્ટ્રોનનો વિનિમય થાય છે એ જ દર્શાવ્યો। Zn-માંથી Zn+2 બને એટલે જીંકે બે ઇલેક્ટ્રોન ગુમાવ્યા છે એટલે એનું ઓક્સિડેશન થયું। Cu+2 એ બે ઇલેક્ટ્રોન મેળવેલા છે એટલે એનું રિડક્શન થયું। એટલે પેલા દ્રાવણમાં જે કોપર નાઇટ્રેટ હતું એ ઝીંક નાઇટ્રેટમાં રૂપાંતર પામે છે, જો કઈ રીતે તમને કહું, અહીંયા Cu+2NO3- હતું, એમાં ઝીંકનો સળિયો છે એટલે આ ઝીંક છે એ બે ઇલેક્ટ્રોન ગુમાવી Zn+2 બનશે, એટલે Cu+2 સળિયા ઉપર આવે
બે ઇલેક્ટ્રોન મેળવી અને સીયુ બને, એટલે અહીંથી એક પરમાણુ ZN પ્લસ ટુ આયન બનીને દ્રાવણમાં જાય તો એક્વિયસ થાય ને. આ પરમાણુ હતો સોલિડ, એ દ્રાવણમાં જાય એટલે જલીય. આ સીયુ પ્લસ ટુ બે મેળવીને સીયુ આવે, એટલે ઝીંકની પટ્ટી ઉપર તાંબાનું આવરણ ચડી જશે. લલાશ પર કથ્થાઈ રંગનું તાંબુ અહીં જમા થશે, એટલે દ્રાવણમાંથી સીયુ પ્લસ ટુ દૂર થશે, ZN પ્લસ ટુ આવી જાય. સીયુ પ્લસ ટુ ને કારણે વાદળી રંગ હતો, એ ધીમે ધીમે હવે સપાટી ઉપર આયન હતો એ ધીમે ધીમે પરમાણુમાં ફેરવાઈ જાય, રિડક્શન થાય. આ પ્લસ ટુ છે બે ઇલેક્ટ્રોન મેળવીને કોપરનો પરમાણુ બને, અને ઝીંક છે બે ઇલેક્ટ્રોન ગુમાવીને ZN પ્લસ ટુ બને, એટલે દ્રાવણમાં ધીમે ધીમે કોપર સલ્ફનાઇટ્રેટમાંથી ઝીંક નાઇટ્રેટ બનવા લાગે, એટલે એનો 3 mm રાખ્યું, એટલે દ્રાવણનો રંગ ઝાંખો થતો જશે, એટલે અંતે સીયુ પ્લસ ટુ સીયુ તરીકે જમા થાય, અને ZN છે ZN પ્લસ ટુ તરીકે દ્રાવણમાં આવશે. તો આ એક રેડોક્સ પ્રક્રિયા થઈ. હવે પેલા જે દ્રાવણ હતું એ કોપર નાઇટ્રેટ હતું, હવે ઝીંક નાઇટ્રેટ નું દ્રાવણ બનશે, એટલે નાઇટ્રેટ છે ને પ્રેક્ષક આયન જે પ્રક્રિયામાં ભાગ લેતા નથી, પ્રેક્ષક આયન તરીકે એમનું પહેલા રહેશે. પ્રેક્ષક આયનને રેડોક્સ સમીકરણમાં ઘણીવાર બતાવતા નથી. હવે એક છે ZN પ્લસ ટુ વાળા રંગવિહીન દ્રાવણમાં હાઇડ્રોજન સલ્ફાઇડ પસાર કરવામાં આવે તો બનતો સફેદ રંગનો ઝીંક સલ્ફાઇડ તે દ્રાવણને એમોનિયા દ્વારા આલ્કલાઇન બનાવવાથી જોવા મળે. હવે દ્રાવણમાં ચલો એની ખાતરી કેમ આપવી, કે ZN-માંથી ZN પ્લસ ટુ બનીને એની ખાતરી આપીએ, કે આપણે જે વિચાર્યું કે ZN-માંથી ZN પ્લસ ટુ દ્રાવણમાં બનશે અને સળિયા ઉપર સીયુ પ્લસ ટુ માંથી સીયુ, તો દ્રાવણમાં ZN પ્લસ ટુ આયન બને એની ખાતરી આપીએ, તો એમાં H2S વાયુ પસાર કરતા, એટલે 2H પ્લસ અને S માઇનસ 2 હોય, અને દ્રાવણમાં જો ZN પ્લસ ટુ બન્યો હોય તો ઝીંક સલ્ફાઇડ અલ્પ દ્રાવ્ય છે, સફેદ રંગમાં ઝીંક સલ્ફાઇડ અદ્રાવ્ય પદાર્થ, સ્પેનિંગલી સોલ્યુબલ અલ્પ દ્રાવ્ય ક્ષાર છે, તો સફેદ રંગનો પાવડર તળિયે બેસી જાય, અને એમોનિયાના દ્રાવણ દ્વારા અલ્કલાઇન બનાવવાથી જોવા મળે, અને એની અંદર થોડો એમોનિયા નાખવાનો, એટલે એમોનિયાનું અલ્કલાઇન દ્રાવણ બનાવવાથી જોવા મળશે. આ ZN પ્લસ ટુ ની સાબિતી થઈ. આ પ્રક્રિયામાં ઝીંક ઇલેક્ટ્રોન ગુમાવીને ઝેડએન પ્લસ ટુ, તેથી ઝીંકનું ઓક્સિડેશન થાય. સ્પષ્ટ છે કે જો ઇલેક્ટ્રોન ગુમાવીને ઝીંકનું ઓક્સિડેશન થાય છે તો ઇલેક્ટ્રોન સ્વીકારીને અન્ય કોઈનું રિડક્શન થતું જ હોય, કારણ કે એકલું ઓક્સિડેશન શક્ય નથી, એકલું રિડક્શન શક્ય નથી, એટલે કોઈ એક પ્રક્રિયક ઇલેક્ટ્રોન ગુમાવતો હોય તો બીજો મેળવતો જ હોય, તો જ રેડોક્સ પ્રક્રિયા થશે. તો કોપર આયન ઝીંકે ગુમાવેલા ઇલેક્ટ્રોનને સ્વીકારી રિડક્શન પામશે, અને ઝીંકે બે ગુમાવ્યા ઓક્સિડેશન, સીયુ પ્લસ ટુ એ બે ઇલેક્ટ્રોન મેળવ્યા એટલે રિડક્શન, આનું ઓક્સિડેશન થાય છે એટલે રિડક્શન કરતા, આનું રિડક્શન થાય છે એટલે ઓક્સિડેશન કરતા થશે, બરાબર. હવે આપણે સમીકરણ 8.15 માં દર્શાવેલી પ્રક્રિયાની સંતુલન અવસ્થાનો અભ્યાસ કરીએ. આ માટે આપણે કોપર ધાતુના સળિયાને ઝીંક સલ્ફેટના દ્રાવણમાં મૂકીશું, થોડા સમય બાદ પણ કોઈ પ્રક્રિયા થવાનો સંકેત નથી, અને સીયુ પ્લસ ટુ આયનની તે કસોટી સફળ થતી નથી, બરાબર. તો એનું કારણ શું છે? આપણે કોપર પ્લસ ટુ અને એનો 3-, એમાં ઝીંકનો સળિયો નાખો તો પ્રક્રિયા થઈ, પણ ઊંધું આંગળજો, આપણે ઝીંક નાઇટ્રેટનું દ્રાવણ લઈએ, એમાં કોપરનો સળિયો નાખીએ તો કોઈ પ્રક્રિયા, હલો ઝીંક સલ્ફેટ લઈએ
કે ઝીંક નાઇટ્રેટ લઈને બે કર દ્રાવણમાં ઝેડ એન પ્લસ ટુ હે અને સળિયો કોપર તો કોઈ પ્રક્રિયા નહીં થાય આ થશે એનું કારણ છે ઝીંક કોપર કરતા વધુ સક્રિય છે ધોરણ દસ સક્રિયતા શ્રેણી એટલે વધુ સક્રિય હોય તો ઇલેક્ટ્રોન ગુમાવે અને ઓછી સક્રિય હોય તો ઇલેક્ટ્રોન મેળવે તો અહીંયા વધુ સક્રિય ઝીંક છે તો ઝીંક તો પહેલેથી ઇલેક્ટ્રોન ગુમાવીને બેઠો છે હવે ઇલેક્ટ્રોન ગુમાવે નહીં અને ઓછો સક્રિય છે તો ઇલેક્ટ્રોન મેળવવો જોઈએ પણ આ ગુમાવે તો મેળવે ને આ તો ઓલરેડી ગુમાવી બેઠો છે એટલે જે વધુ સક્રિય હોય તે ઇલેક્ટ્રોન ગુમાવે ઓછો સક્રિય ઇલેક્ટ્રોન મેળવે તો ઝીંક વધુ સક્રિય ઇલેક્ટ્રોન ગુમાવશે એટલે આ પ્રક્રિયા થતી નથી હવે અને જેવા દ્રાવણમાં H2S પસાર કરતા કેપ્રિક સલ્ફાઇડ મળશે હા એટલે જેવા દ્રાવણમાં H2S પસાર કરતા કેપ્રિક સલ્ફાઇડના કારણે કાળા રંગનું બને છે કેપ્રિક સલ્ફાઇડ ઓછી દ્રાવ્યતા ધરાવતો હતી આ કસોટી ખૂબ જ સમજન તેમ છતાં CU પ્લસ ટુ બહિનાનું જાણવા મળતું નથી એટલે જો આપણે ઝીંક સલ્ફેટના દ્રાવણમાં કોપરનો સળિયો ડુબાડીએ અને જો પ્રક્રિયા થતી હોય તો મતલબ CU પ્લસ ટુ બનશે જો CU પ્લસ ટુ બહેનો હોય તો CU પ્લસ ટુ આ સલ્ફાઇડ અરે જોડાય ક્યુપ્રિક સલ્ફાઇડના કાળા અવક્ષેપ મળે એવા કોઈ અવક્ષેપ H2S પસાર કરતા મળતા નથી મતલબ અહીંયા CU પ્લસ ટુ બનતો નથી આ બધું તારણ કાઢી શકાય કે સંતુલન અવસ્થા પ્રક્રિયા કરતા નિપજની વધુ તરફેણ કરે છે એટલે આ પ્રક્રિયા જે સંતુલન હોય તેમાં પુરોગામી દિશામાં એટલે ઝેડએન પ્લસ ટુ અને સીયુની માત્રા વધારે છે અને ઝેડએન અને સીયુ પ્લસ ટુની ઓછી છે એટલે ઝેડએનએસના અવક્ષેપ મળે છે સીયુએસના મળતા નથી આની સાબિતી હવે ચાલો આપણે ઇલેક્ટ્રોન વિનિમય પ્રક્રિયાને આગળ વધારીએ ઇલેક્ટ્રોન વિનિમય થાય તો જ રેડોક્સ પ્રક્રિયા કહેવાય એટલે કોઈ એક ઘટક સ્પીસીસ ઇલેક્ટ્રોન ગુમાવતો હોય અને બીજી સ્પીસીસ ઇલેક્ટ્રોન મેળવતી હોય તો જ રેડોક્સ કહેવાય હવે આપણે બીજો એક પ્રયોગ લઈએ સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાં કોપર ધાતુનો સળિયો ડુબાડતા સિલ્વર નાઇટ્રેટ એટલે કે AgNO3 એમાં Ag પ્લસ અને NO3 માઇનસ હોય છે એમાં કોપર ધાતુનો સળિયો ડુબાડતા સિલ્વર નાઇટ્રેટ છે રંગવિહીન છે જેમ જેમ સમય પસાર થશે દ્રાવણનો રંગ વાદળી થશે અંતિમ તબક્કામાં ઘેરો વાદળી બનશે આમ થવાનું કારણ સિલ્વર નાઇટ્રેટ AgNO3 એમાં કોપર નહીં ખોલે કોપર ધોરણ દસ સિલ્વર કરતા વધુ સક્રિય છે વધુ સક્રિયનું ઓક્સિડેશન થાય આમાંથી ને CU પ્લસ ટુ કોપર નાઇટ્રેટ અને સિલ્વર ચાંદી છૂટું પડશે એ ચાંદી અહીંયા સળિયા ઉપર ભેગું થાય છે CU માંથી CU પ્લસ ટુ બને Ag પ્લસ ને કારણે આયનને કારણે દ્રાવણ રંગવી યાદ રાખવાનું છે પણ CU પ્લસ ટુ ને કારણે વાદળી બનશે અહીં CU માંથી CU પ્લસ ટુ બનશે એટલે ઓક્સિડેશન Ag પ્લસ માંથી Ag બનશે એટલે રિડક્શન હવે આપણે એવું લખ્યું અહીં બે નાઇટ્રેટ છે અહીંયા પણ બે નાઇટ્રેટ છે પણ નાઇટ્રેટ ક્યાંય પ્રક્રિયામાં ભાગ લેતા નથી એટલે ટુ એજી પ્લસ માંથી સીયુ પ્લસ ટુ અને ટુ એજી બન્યું આમ કેમ થયું એનું કારણ કહો એક કોપર છે એ બે ઇલેક્ટ્રોન ગુમાવીને પ્લસ ટુ બનશે એટલે ઓક્સિડેશન ઓકે પણ એક એજી પ્લસ છે તટસ્થ થવા એક જ ઇલેક્ટ્રોન મેળવે રેડોક્સનો નિયમ છે પ્રક્રિયા દરમિયાન જેટલા ઇલેક્ટ્રોન મુક્ત થાય
એટલા જ વપરાય છે. તો અહીંયા એક પરમાણુ બે ઇલેક્ટ્રોન ગુમાવે, તો અહીં બે એજી પ્લસ બે મેળવી અને ટુ એજી બનશે, એ સંતુલન કરવું પડે. એટલે એક કોપર બે ઇલેક્ટ્રોન ગુમાવે છે અને ઓક્સિડેશન પામે, તો એજી પ્લસ એક જ ઇલેક્ટ્રોન મેળવે છે તો બેલેન્સ નથી. આ બે ગુમાવ્યા તો આ બે મેળવવું છે, તો આખી પ્રક્રિયાને બે વડે ગુણવા પડે. એ બે બે ઇલેક્ટ્રોન જાય એટલે સીયુ વત્તા ટુ એજી પ્લસ માંથી સીયુ પ્લસ ટુ વત્તા ટુ એજી, એટલે આવું સમીકરણ આપેલું છે. તો અહીં કોપરમાંથી સીયુ પ્લસ ટુ બનવા લાગે એટલે દ્રાવણનો રંગ સીયુ પ્લસ ટુને કારણે વાદળી બનતો જાય, અને અહીંયા એજી પ્લસ હતું એ અહીંયા સપાટી ઉપર અહીંયા જે ઇલેક્ટ્રોન ગુમાવશે એ મેળવી અને સિલ્વર જમા થતું જાય એટલે દ્રાવણનો રંગ વાદળી થશે. ચાલો આપણે જે સિલ્વર નાઇટ્રેટ દ્રાવણમાં કોપર ધાતુના સળિયાને મૂકીએ, દ્રાવણમાં નીચે મુજબ પ્રક્રિયા થશે. નીચે દર્શાવેલી પ્રક્રિયા મુજબ સીયુ પ્લસ ટુ આયન બનવાને કારણે દ્રાવણ વાદળી બનતો જાય છે. એટલે સીયુ માંથી સીયુ પ્લસ ટુ આ સળિયો હતો એના પરમાણુ દ્રાવણમાં આયન સ્વરૂપે જાય એટલે ઓક્સિડેશન. એજી પ્લસ દ્રાવણમાં હતા, ઇલેક્ટ્રોન મેળવીને સળિયા ઉપર જમા થાય રિડક્શન. અહીં કોપરનું ઓક્સિડેશન થઈ સીયુ પ્લસ ટુ બને અને એજી પ્લસ નું રિડક્શન થઈ સિલ્વર બને. પ્રક્રિયાનું સંતુલન નિપજમાં સીયુ પ્લસ ટુ અને એજીની તરફેણ કરે, કારણ કોપર સિલ્વર કરતાં વધુ સક્રિય એટલે આનું ઇલેક્ટ્રોન ગુમાવવાનું વલણ છે. ગુમાવીને આયન બને અને મેળવીને સિલ્વર બને એટલે પુરોગામી દિશામાં થવાનું વલણ ધરાવે. હવે આપણે અલગ રીતે કોબાલ્ટ ધાતુનો સળિયો લઈ એનો આપણે પ્રયોગ નેક્સ્ટ લેક્ચરમાં જોશું. આજે અહીં સુધી રાખીએ.